હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી પનીર ભુરજી તથા સાથે ઘઉં અને ઓટ્સ મિક્સ લોટના સ્પેશિયલ પરાઠા। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તથા બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો જેથી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। સૌપ્રથમ 2 વાટકી અહીં મેં ઓટ્સ અને ઘઉંનો મિક્સ લોટ લીધો છે। આ લોટ હું ઘરે દળીને તૈયાર કરું છું। એ લોટ હું કેવી રીતે અને કેટલા રેશિયોમાં તૈયાર કરું છું એ તમારે જોવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક શેર કરેલી છે, એ તમે જોઈ શકો છો। હવે એમાં આપણે 2 ચમચી કસૂરી મેથી એડ કરીશું, અડધી ચમચી અજમો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। ત્યારબાદ અહીં આપણે મોણ માટે ઘીનો ઉપયોગ કરીશું। અહીંથી 2 કે 3 ચમચી જેટલું ઘી એડ કરીશું। ઘીની જગ્યાએ તમે તેલ પણ એડ કરી શકો છો, પરંતુ ઘી એડ કરવાથી પરાઠા એકદમ ખસ્તા અને સરસ બને છે। હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું। અહીં મેં બતાવ્યું છે એમ મુઠ્ઠી વડે એટલું મોણ લેવાનું છે। હવે ધીરે ધીરે પાણી એડ કરીને આપણે એકદમ સરસ લોટ બાંધી લઈશું। લોટ આપણે એકદમ ભાખરી જેવો કડક કે રોટલી જેવો ઢીલો નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે। બસ આ રીતે લોટ સરસ તૈયાર થઈ જાય પછી એને ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે પનીર ભુરજીની તૈયારી કરી લઈશું। અહીં મેં 1 બાઉલ પનીર લીધું છે। આ પનીર પણ મેં ઘરે દૂધની મલાઈમાંથી બનાવેલું છે। તો દૂધની મલાઈમાંથી પનીર કેવી રીતે બનાવવું એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરેલી છે, તમે જઈને જોઈ શકો છો। હવે 1 બાઉલ ઝીણી ચોપ કરેલી ડુંગળી, કેપ્સિકમ અને ટમેટાં લીધા છે। આ મેં ચોપરમાં ચોપ કરી લીધા હતા। 1.5 ચમચી જેટલું લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે। 1 ડુંગળી અને ટામેટાં રફલી ચોપ કરીને લીધા છે। તો સૌ પ્રથમ આપણે જે રફલી ચોપ કરીને ડુંગળી અને ટમેટાં તૈયાર કર્યા છે એને શેકી લેવાના છે। તો તેના માટે એક વાસણમાં 2 થી 3 ચમચી તેલ લઈશું, તેમાં જીરું એડ કરીશું, સાથે 1 ટુકડો લાલ સૂકું મરચું, તમાલપત્ર, 2 લવિંગ, 2 મરી એડ કરીશું, સાથે ડુંગળી અને ટામેટાં જે રફલી ચોપ કરેલા હતા તે એડ કરીશું। તેની સાથે 5 થી 6 કાજુ તથા 1 ચમચી મગજતરીના બીજ એડ કરીશું તથા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બરાબર મિક્સ કરી અને એને આપણે કૂક થવા દઈશું। ટામેટાં અને ડુંગળીને કૂક થતાં 5 થી 6 મિનિટ જેવો ટાઈમ લાગે છે। વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું। મેં અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે ટામેટું ચડી જાય પછી એને આપણે એક બાજુ આ મિશ્રણને ઠંડુ થવા મૂકી દઈશું અને એને ઠંડુ થાય પછી એની મિક્સર જારમાં પેસ્ટ બનાવી લઈશું। હવે ફરીથી આપણે એ જ વાસણમાં 2 ચમચી જેટલું તેલ લઈશું અને ગરમ કરીશું। તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે થોડું જીરું એડ કરીશું। ત્યારબાદ એમાં આપણે ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી અને લસણ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। ડુંગળી અને લસણ મરચાંની પેસ્ટને આપણે બરાબર શેકવાની છે કે જેથી એની કચાશ નીકળી જાય। ડુંગળી અને લસણ મરચાં બરાબર શેકાઈ જાય ત્યારબાદ એમાં આપણે ટામેટાં અને કેપ્સિકમ જે ઝીણા ઝીણા ચોપ કરીને તૈયાર કર્યા હતા એ એડ કરી દઈશું। ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું અને એને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર એને કૂક થવા દઈશું। 4 થી 5 મિનિટમાં વ્યવસ્થિત રીતે કૂક થઈ જશે। ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી હળદર, કાશ્મીરી મરચું 2 ચમચી જેવું એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યા પછી આપણે એને બરાબર મિક્સ કરી લઈશું। આ બધા મસાલાને આપણે 2 થી 3 મિનિટ કૂક થવા દઈશું। હવે આપણે જે ડુંગળી અને ટામેટાં શેકીને પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરીશું તથા મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને એ પણ જોડે એડ કરી લઈશું। પાણી એડ કર્યા પછી બરાબર મિક્સ કરી લઈશું અને એને ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું। વચ્ચે વચ્ચે એને આપણે હલાવતા જઈશું। 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ તેલ છૂટું પડી ગયું છે। હવે એમાં 1 ચમચી કસૂરી મેથી, પનીર અને સબ્જી મસાલો એડ કરી દઈશું। આમાં આપણે કોઈ જાતનો ગરમ મસાલો એડ નથી કરવાનો, તો પણ સરસ ટેસ્ટી બને છે। હવે બરાબર મિક્સ કરીને ફરીથી એને 2 મિનિટ કૂક થવા દઈશું। તો બસ અહીંયા આપણી પનીર ભુરજી તૈયાર છે। હવે એના ઉપર આપણે ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરી દઈશું। હવે પરાઠા બનાવી લઈશું। પરાઠા બનાવવા પહેલાં આપણે લોટને ફરીથી 2 મિનિટ સરખી રીતે મસળી લઈશું। ત્યારબાદ અહીં મેં બતાવ્યું છે એ પ્રમાણે નાના નાના ગુલ્લા કરી લઈશું। હવે આપણે અહીંયા મેં બતાવ્યા છે એ પ્રમાણે વળી લઈશું। તો આ રીતે નાની રોટલી કરીને એના ઉપર આપણે ઘી લગાવી દઈશું। ત્યારબાદ એને ફોલ્ડ કરીશું। ફરીથી આપણે એના ઉપર થોડું ઘી લગાવીશું
અને ફરીથી ફોલ્ડ કરી લઈશું. તો બસ આ રીતે ત્રિકોણ આકારમાં નાનું ગુલ્લું તૈયાર થશે. હવે એને કોરા લોટ સાથે થોડું રગદોડી અને સરસ હળવા હાથે ત્રિકોણ પરોઠો તૈયાર કરી લઈશું. તો બસ આ રીતે બધા પરાઠા વણીને તૈયાર કરી લઈશું. તમે પરાઠાને વણવાની સાથે શેકી પણ શકો છો. હવે મેં અહીંયા તવી ગરમ કરવા મૂકી દીધી હતી, એમાં પરાઠો આપણે મૂકીશું. પરાઠા ઉપર આપણે ચારે બાજુ થોડું થોડું તેલ લગાવીશું. એની સાઈડ પલટાવી બીજી બાજુ બી થોડું તેલ લગાવી લઈશું. બસ આ રીતે પલટાવીને પરાઠો શેકી લેવાનો છે. આ રીતે બધા જ પરાઠા તૈયાર કરી લઈશું. સર્વ કરવા માટે રેડી છે પનીર ભુરજી અને આપણા સ્પેશિયલ પરાઠા. તમે જોઈ શકો છો કે એકદમ પતલા અને સરસ પરાઠા બન્યા છે. તો એન્જોય કરો. તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.